હેલો ફ્રેન્ડ્સ, હવે આપણે આગળ જોઈએ છે. ગઈકાલે એક દાખલો આપણે 2.2માં બાકી રાખ્યો છે, 9મા નંબરનો દાખલો કે જુદા જુદા 6 શહેરોના લોકોની માથાદીઠ વાર્ષિક આવક રૂપિયામાં અને ભાવના સૂચકાંકની વિગત પરથી સહસંબંધાંક શોધો. આપણને જુદા જુદા 6 શહેર આપેલા છે, A, B, C, D, E અને F. એમની આ વાર્ષિક આવક આપેલી છે અને ભાવનો સૂચકાંક. માથાદીઠ વાર્ષિક આવક આપેલી છે એને આપણે x કહીશું અને ભાવનો સૂચકાંક આપેલો છે એને આપણે y કહીશું. બોર્ડ ઉપર તમે જોઈ શકો છો, આપણે x અને y બંનેના અવલોકનો લખેલા જ છે. x ના અવલોકનો છે 32,000, 29,000, 40,000, 36,000, 30,000 અને 39,000. y ના અવલોકનો છે 120, 100, 250, 180, 110 અને 220. ફરી એક વખત સહસંબંધનો દાખલો ગણો એટલે હંમેશા પેલી ગણતરી કઈ કરવાની, x બાર અને y બાર. તો x બાર અને y બાર શોધવા માટે આ બંનેનું શું કરવું પડશે? આપણે ટોટલ કરવું પડશે. આ બીજા નંબરની સંખ્યા છે 29,000 લખેલી છે, બરાબર. ચલો પહેલા ટોટલ કરી નાખીએ. 32,000, 29,000, 40,000, 36,000, 30,000 અને 39,000. ટોટલ આવે છે 2,06,000. y નો ટોટલ કરીએ 120, 100, 250, 180, 110 અને 220. એનો ટોટલ આવે છે 980. બરાબર. પહેલા શોધી નાખીએ આપણે x બાર. x બાર નું સૂત્ર સિગ્મા x અપોન n. તો સિગ્મા x એટલે x નો ટોટલ કેટલો આવે છે? 2,06,000. તો અહીંયા પહેલા લખીએ આપણે 2,06,000. n બરાબર કેટલા શહેર છે? તો જો A, B, C, D, E અને F. ટોટલ 6 શહેરો. તો ભાગ્યા 6. ભાગાકાર કરીએ 2,06,000 ભાગ્યા 6. 34,333.33. આ જવાબ આવ્યો x બાર. બરાબર. એ જ પ્રમાણે આપણે y બાર ની ગણતરી કરીએ તો y નો ટોટલ કેટલો આવે છે? 980. તો અહીંયા લખીએ 980 અપોન 6. તો 980 ભાગ્યા 6 163.33. આ જવાબ કોનો થયો? y બાર નો. હવે યાદ કરો આપણી સૂત્રની ફોર્મ્યુલા. મધ્યક પહેલા જો શેમાં આવે છે? અપૂર્ણાંકમાં. મધ્યક અપૂર્ણાંકમાં આવે તો બે સૂત્રો છે. એમાં બે જોવું પડે. અવલોકનોની સંખ્યા 30 કરતા નાની હોય અને અવલોકનોની સંખ્યા 30 કરતા મોટી હોય. જોયું લ્યો, x અને y ના અવલોકનો, બંનેના અવલોકન જો બધી સંખ્યા કેવી છે? 30 કરતા મોટી છે. તો કયું સૂત્ર આવશે? uv વાળું સૂત્ર, અથવા તો બીજી રીત આપણે એને કહેતા હતા ધારેલા મધ્યકની રીત. ધારેલા મધ્યકની રીત આપણે ગઈકાલે દાખલો શીખી ગયા. કેટલા કોલમ બનશે? 5 કોલમ. પહેલું કોલમ u, બીજો કોલમ v, ત્રીજો કોલમ u નો સ્ક્વેર, ચોથો કોલમ v નો સ્ક્વેર અને પાંચમો કોલમ u અને v નો ગુણાકાર. u બરાબર સૂત્ર શું લખ્યું હતું? x - a. આવું એક સૂત્ર લખ્યું હતું ગઈકાલે. અને v બરાબર સૂત્ર હતું આપણી પાસે y - b. એટલે હવે આપણે શું કરવું પડશે? સંખ્યા ધારવી પડશે. x બાર નો જવાબ કેટલો આવે છે? 34,333.33. સંખ્યા એવી ધારવાની કે બાદબાકી મોઢે થવી જોઈએ. 34,000 આવે છે, બરોબર. તો અહીંયા તમે 34,000 ધારી શકો, 35,000 પણ ધારી શકો, જે પણ અનુકૂળ હોય એ. આપણે અહીંયા ધારીએ છીએ 34,000. બરોબર. b બરાબર આવે છે 163.33. તેની નજીકની સંખ્યા, બાદબાકી સરળ કરવા માટે એવી સંખ્યા ધારવાની. b બરાબર આપણે ધારીએ છીએ 160. બરાબર. a બરાબર આપણે કેટલા ધારીએ? 34,000. b બરાબર ધારીએ 160.
સૂત્ર શું બનાવ્યું અહીંયા x માઈનસ a, તો બાદબાકી કરો તો 32000 માઈનસ 34000, જવાબ કેટલો આવે અહીંયા માઈનસ 2000 જવાબ આવે, બરાબર. પણ હવે અહીંયા જો u નો સ્ક્વેર, તો માઈનસ 2000 નો સ્ક્વેર કરો તો સંખ્યા કેવી થઈ જાય, ખૂબ જ મોટી થઈ જાય, એટલા માટે ખાસ આને દાખલો લીધો છે. હવે જો અહીંયા શું કરવાનું, સંખ્યા નાની કરવી છે, તો આ જે સંખ્યા પહેલું કોલમ જે x નું છે એમાં કોમન જોવો તો બધામાં જો 3 મીંડા કોમન હશે તો બધી સંખ્યાને 1000 વડે ભાગી શકાય, તો અહીંયા શું કરવાનું, છેદમાં 1000. હવે ગણતરી કરો તો 32000 માઈનસ 34000 માઈનસ 2000 ભાગ્યા 1000 કેટલા વધશે, હવે માઈનસ 2. હવે ગણતરી કેવી થઈ ગઈ, ટૂંકી અને નાની ગણતરી થઈ ગઈ. બીજી ગણતરી 29000 માઈનસ 34000 માઈનસ 5000 ભાગ્યા 1000 કેટલા આવશે, માઈનસ 5. 40000 માઈનસ 34000 6000 ભાગ્યા 1000 6. 36000 માઈનસ 34000 2000 ભાગ્યા 1000 2. 30000 માઈનસ 34000 4000 માઈનસ 4000 ભાગ્યા 1000 માઈનસ 4. 39000 માઈનસ 34000 5000 ભાગ્યા 1000 પ્લસમાં 5. ટોટલ કરો, માઈનસ નું ટોટલ માઈનસ 2 માઈનસ 5 માઈનસ 4, તો 2 ને 5 7 ને 4 11 માઈનસ માં કેટલા આવશે 11, પ્લસ સંખ્યાનો ટોટલ 6 પ્લસ 2 8 8 ને 5 13, તો 13 માઈનસ 11 જવાબ કેટલો આવશે, પ્લસમાં 2. હવે એના પછી y માઈનસ b 120 માઈનસ 160 કેટલા વધે, માઈનસ 40 વધે, માઈનસ 40 નો સ્ક્વેર કરો, સંખ્યા કેવી થઈ જાય, મોટી. તો આમાં પણ જો બધામાં એક એક 0 કોમન છે, તો અહીંયા ભાગ્યા કેટલા કરી દેવાના, 10. તો ભાગ્યા 10 કરો તો શું સુધી જાય, અહીંયાથી દૂર. બાદબાકી કરો તો 120 માઈનસ 160 40 ભાગ્યા 10 માઈનસ 4. 100 માઈનસ 160 માઈનસ 60 ભાગ્યા 10 માઈનસ 6. 250 માઈનસ 160 90 ભાગ્યા 10 9. 180 માઈનસ 160 20 ભાગ્યા 10 2. 110 માઈનસ 160 50 માઈનસ 50 ભાગ્યા 5 સોરી 10 એટલે માઈનસ 5. 220 માઈનસ 160 તો 60 ભાગ્યા 10 6. માઈનસ સંખ્યાનો ટોટલ કરો, માઈનસ 4 માઈનસ 6 માઈનસ 10 માઈનસ 5 માઈનસ 15 પ્લસ 9 પ્લસ 2 11 11 ને 6 17, તો 17 માઈનસ 15 જવાબ કેટલો આવશે, અહીંયા પણ 2. હવે અહીંયા u નો સ્ક્વેર, તો જે u ની જે કિંમત મળે છે તો શું કરી દેવાનું, વર્ગ. 2 નો વર્ગ 5 નો વર્ગ 6 નો વર્ગ 2 નો વર્ગ 4 નો વર્ગ અને 5 નો વર્ગ, બરાબર. v નો સ્ક્વેર, તો v જે કોલમ મળે છે એનો સ્ક્વેર, 4 નો સ્ક્વેર 6 નો સ્ક્વેર 9 નો સ્ક્વેર 2 નો સ્ક્વેર 5 નો સ્ક્વેર અને 6 નો સ્ક્વેર, બરાબર. બંનેનું ટોટલ કરી નાખીએ આપણે, 4 પ્લસ 25 પ્લસ 36 પ્લસ 4 પ્લસ 16 પ્લસ 25 કેટલો જવાબ આવે છે, 110. બીજાની ગણતરી કરી નાખીએ, v નો સ્ક્વેર 16 પ્લસ 36 પ્લસ 81 પ્લસ 4 પ્લસ 25 પ્લસ 36 ટોટલ કેટલું થયું, 198, બરાબર. હવે આગળ ફરી વખત ગણતરી કરીએ, હવે u અને v આ બંને કોલમનો ગુણાકાર. હવે આ ગુણાકાર કરીએ, -2 ગુણ્યા -4, તો માઈનસ માઈનસ પ્લસ 2 ગુણ્યા 4 8
-5 ગુણ્યા -6 માઈનસ માઈનસ પ્લસ 5 ગુણ્યા 6 30 6 ગુણ્યા 9 54 2 ગુણ્યા 2 4 -4 ગુણ્યા -5 તો કેટલા થશે માઈનસ માઈનસ પ્લસ 5 ચોક 20 અને 5 ગુણ્યા 6 30 ટોટલ કરી નાખીએ 8 પ્લસ 30 પ્લસ 54 પ્લસ 4 પ્લસ 20 પ્લસ 30 ટોટલ થઈ ગયું 146 બરોબર હવે સૂત્રની અંદર કિંમત મૂકવાની છે સૂત્રની અંદર પહેલા n તો n બરાબર કેટલા છે આપણી પાસે 6 સિગ્મા uv તો uv નું ટોટલ 146 માઈનસ સિગ્મા u ઇન્ટુ સિગ્મા v તો u અને v બંનેનો ટોટલ 2 અને 2 બંનેનો ગુણાકાર આવશે કૌંસમાં તો ગુણ્યા 2 છેદની અંદર રૂટમાં n બરાબર 6 u નો સ્ક્વેર તો u નો સ્ક્વેર એનો ટોટલ 110 માઈનસ સિગ્મા u તો સિગ્મા u 2 એનો હોલ સ્ક્વેર અહીંયા આવશે 2 નો હોલ સ્ક્વેર બીજા રૂટની અંદર n બરાબર 6 ગુણ્યા સિગ્મા v નો સ્ક્વેર તો v નો સ્ક્વેર 198 માઈનસ સિગ્મા v તો સિગ્મા v એનો ટોટલ 2 નો વર્ગ કમ્પ્લીટ ગુણાકાર કરીએ આપણે પહેલા 6 ગુણ્યા 146 તો 6 ગુણ્યા 146 876 માઈનસ 2 ગુણ્યા 2 4 છેદની અંદર 6 ગુણ્યા 110 660 માઈનસ 2 નો વર્ગ 4 6 ગુણ્યા 198 1188 માઈનસ 2 નો વર્ગ 4 બાદબાકી કરી નાખીએ 876 માઈનસ 4 872 છેદની અંદર રૂટની અંદર 660 માઈનસ 4 656 1188 માઈનસ 4 તો 1184 રૂટ વાળી બંને સંખ્યાનો ગુણાકાર તો ગુણાકાર કરીએ 656 ગુણ્યા 1184 7,76,704 રૂટમાં 872 ભાગ્યા રૂટની અંદર 7,76,704 રૂટ દૂર કરો 881.308 એટલે 31 આવશે 872 ભાગ્યા 881.31 ભાગાકાર કરીએ 872 ભાગ્યા 881.31 0.9894 એટલે અહીંયા જવાબ લખી દઈએ r બરાબર પાછળ એક વધી પાડી દઈએ એટલે r બરાબર કેટલો જવાબ આવશે 0.99 બરાબર અહીંયા મેઈન પોઈન્ટ આ શીખવાનો હતો કે જ્યારે દાખલાની અંદર મોટી સંખ્યા આપેલી હોય તો ગણતરી નાની બને એ માટે કોમન કાઢીને એટલા વડે શું કરી દેવાના અહીંયા ભાગી